નામ શું છે આંટી? મારું નામ શારદા. હા, ક્યાં રહો છો? આમ તો બોમ્બે રહું છું. અહીં અડાલજ ત્રિમંદિર. હા, અને તમને શું પ્રોબ્લેમ, હેલ્થનો શું પ્રોબ્લેમ હતો? એલર્જી, ખાંસી કેટલા વર્ષથી હતી? 10 વર્ષથી. તો અત્યારે તમે આ મેગ્નેટાઇઝ વોટર પીવો છો તો એનાથી શું, કેટલા દિવસમાં તમને રિઝલ્ટ મળ્યું? મને 2 દિવસમાં રિઝલ્ટ છે. હા, 10 વર્ષની ખાંસી હતી, જૂની એલર્જી ખાંસી. હા, એમાં ફેર પડી ગયો 2 ઘણો દિવસ. ફેર પડી ગયો. હા, થેન્ક યુ.